અજ્ઞાનીનું પરસેપ્શન, દર્શન પૂર્ણ નથી, સમ્યક નથી. પૂર્ણ તો નથી, પણ જેટલું છે એ પણ સમ્યક નથી. કી હોલ પરસેપ્શન છે. એકાદ એંગલ વસ્તુનો દેખાય છે, પદાર્થનું એકાદ ડાયમેન્શન દેખાય છે, અને એ પ્રમાણે જ આખો પદાર્થ છે એવું માનવાથી એનું પરસેપ્શન ડિસ્ટોર્ટેડ થઈ જાય છે. સમજાય છે? આ એક જ એંગલ છે, એનાથી વિરુદ્ધ એંગલ બી હોઈ શકે. આમ પાછું રાખો તો ડિસ્ટોર્ટેડ નથી, અપૂર્ણ છે પણ સમ્યક છે. આ તો અપૂર્ણ બી છે ને અસમ્યક પણ છે, કારણ કે એ કી હોલમાંથી જેટલું દેખાયું એટલું જ છે, એમ જ છે, એમ પકડાઈ જાય છે. પેલું ફેમસ દ્રષ્ટાંત 5 અંધ હાથીની શોધમાં, અને ખાલી સૂંઢ ઉપર હાથ ફેરવીને કે હાથી પાઇપ જેવો છે, પછી કાન ઉપર હાથ ફેરવીને હાથી સુપડા જેવો છે, પછી પેટ ઉપર અને હાથી પીપ જેવો છે, જે વગેરે વગેરે. હવે આવી સ્થિતિ હોય કે અંધત્વ છે અને એકાદ અંગ જ હાથમાં આવે છે. હવે આખો હાથી જોયો હોય તો ખબર પડે કે એક જ અંગ હાથમાં આવ્યો છે. હવે જોયો જ ન હોય, આમ ઘણું હાથ ફેરવે જ, પણ લાંબી સૂંઢ જ મળે છે, તો એને એમ જ લાગે ને કે આ અજગર જેવું કંઈક એવું. આખું જોયું હોય અને પછી અંધ થયો હોય તો કહી શકે કે આ તો એનું નાક છે, પણ એ જોયું જ ન હોય, દ્રષ્ટિવંત જ ન હોય, અંધ હોય. તમે સમજવાની કોશિશ કરો, અજ્ઞાની પણ બિચારો ભાસે. તો એ અંધ છે, એક અંગ ઉપર હાથ ફેરવે છે, જેટલો એનો હાથ લંબાઈ છે એટલું એને પદાર્થને અનુભવ્યો ઇન્દ્રિયોથી, અને એની અંદર એક નિર્ણય ઊભો થાય છે, એક બોધ થાય છે, જે બોધ અનુસાર હાથી આમ જ છે એવું ભાસે છે. હવે આવી સ્થિતિમાં જીવનો ઉદ્ધાર કઈ રીતે થઈ શકે? એક જ ઉપાય, કોઈ દ્રષ્ટિવંત હાથીનું વર્ણન કરીને એ ક્યાં સાચો છે અને ક્યાં ખોટો છે એમ સમજાવે તો. મારી સામે હું અંધ છું, સૂંઢ ઉપર હાથ રાખીને મને લાગે છે કે પાઇપ જેવો હાથી છે. કોઈ દ્રષ્ટિવંત મને મળે, જેના ઉપર મને વિશ્વાસ હોય કે આ દ્રષ્ટિવંત છે, એ કે હાથીમાં આવું છે પણ આટલો જ હાથી નથી, તે જે સ્પર્શ્યું છે તે એનું નાક છે, એટલે તને પાઇપ જેવું લાગે છે, પણ આખો હાથી આમ છે, તો વાત બેસે. કોઈ દ્રષ્ટિવંત સદગુરુ પાસેથી જ ધર્મ શીખવો. આ વચનામૃતનો સૂર છે. ચોકસી કરવી એ દ્રષ્ટિવંત છે કે ને એની ચોકસાઈ કરવી, પરંતુ એ દ્રષ્ટિવંત પછી જે કહે ને પછી ત્યાં ખોટો તર્ક કરવો. એને દ્રષ્ટિવંત માનતા પહેલા જે તર્ક કરવા હોય તે કર, પણ એની દ્રષ્ટિવંત માન્યા પછી આ જે તર્ક છે ને, ઇટ ઇઝ અનનેસેસરી ડિલે ઓન યોર સ્પિરિચ્યુઅલ જર્ની. એટલે કોઈ દ્રષ્ટિવંત સદગુરુ જોઈશે જ, કે જે અત્યારે આ પદાર્થને કે પ્રસંગને કે વસ્તુને કે વ્યક્તિને સમજવામાં તું ભૂલ ક્યાં કરે છે કે જેથી તને રાગ કે દ્વેષ રૂપી વિકાર થાય છે, એ તને સ્પષ્ટ સમજાવનાર કોઈક દ્રષ્ટિવંત સદગુરુ જોઈશે. પછી એ સદગુરુની આગળ વિદ્યમાન લગાડો, સજીવન લગાડો, પ્રત્યક્ષ લગાડો, જે લગાડો, કે સદગુરુ જ રાખો. સદગુરુના ચરણને તીર્થ કીધું છે. તીર્થ એટલે શોપિંગ મોલ. જે ખરીદવું હોય તે ખરીદો. સદગુરુના ચરણમાં જે ગુણ પ્રાપ્ત કરવો હોય એ પ્રાપ્ત કરવું બહુ ઈઝી છે. કિંમત તો ચૂકવવી જ પડશે ભાઈ સાહેબ. તમને નમ્રતા જોઈશે તો તમારે એ કિંમત ચૂકવવી પડશે. તમને શાંતતા જોઈશે તો તમારે, તમને પ્રસન્નતા જોઈશે તો તમારે, તમને કનેક્શન જોઈએ, જે ખરીદવું હોય એમ બધું. ઇટ ઇઝ અ શોપિંગ મોલ. સદગુરુ વિલ નોટ સે કે આ માલ મારી પાસે નથી. આના માટે શોપિંગ મોલ એટલે બધું જ છે. એટલે શોપિંગ મોલમાં ઘૂસ્યા પછી 4-5 કલાકે જ બહાર નીકળો, કારણ કે કેટલી બધી ચીજ યાદ આવે કે પેલું કપડાં બી લેવાના છે, અરે પેલું બી લેવાનું છે, પેલું ફ્રૂટ વેજીટેબલ્સ બી લેવાના છે, બધું જ મળશે, પણ કિંમત ચૂકવવાની તો તૈયારી જોઈશે. આ કોઈ સદાવ્રત ધામ નથી કે આ જાઓ મફતમાં લઈ જાઓ. તારે તારા દોષોની કિંમત પણ કિંમત ચૂકીને પણ મળશે ને. આપણે તો મળવા સાથે સંબંધ છે, અને જ્યારે બહુ
ઇન્ટેન્સ ડિઝાયર હોય કોઈ વસ્તુને પ્રાપ્ત કરવાની, તો કિંમત ચૂકવવા આપણે તૈયાર થઈ જઈએ છીએ. આ ન થાય તો ઇન્ટેન્સ ડિઝાયર વધારો, બીજું શું. સાધના કરાવશે તારી પાસે, ખૂબ સાધનો આપશે, એટલા માટે નહીં કે એનાથી તને કંઈ પ્રાપ્ત થાય, એટલા માટે કે તું એનાથી થાકી જાય, કે આટલું બધું કર્યા છતાં પણ કાંઈ ફેર, એવો ડ્રાસ્ટિક ફેર નથી. પ્રભુ હવે તમે કાંઈ કરો તો થાય, આ ભાન આવે ને એના માટે કરાવો. જ્યારે થાકો ત્યારે પુકારો. પેલું બાળક જ્યાં સુધી ચડાઈ ચડે, થાકી જાય, પછી કે મમ્મી હવે આઈ કાન્ટ વોક, એટલે પછી મમ્મી એને તેડે. આ તમે પોકારો એટલે તમે તમારો અહંકાર તોડી રહ્યા છો. તમે તમારો કરતા ભાવ તોડી રહ્યો છે કે મારું કર્યું કાંઈ થતું નથી. આ અકર્તા ભાવમાં તમારે જે પ્રાપ્ત કરવાનું છે તે પ્રાપ્ત થાય. એટલે તમને બહુ થાકી જાઓ એટલું સાધનથી તમને ભરશે અને કરશો તમે. આપ્ત પુરુષ, વારંવાર આ શબ્દ વચનામૃતમાં મળશે. આપ્ત પુરુષનું વચન. આપ્ત એટલે વિશ્વાસ કરવા યોગ્ય. વિશ્વાસ કરવા યોગ્ય કોણ? જેમને આત્મા પ્રાપ્ત કર્યો છે એ જ વિશ્વાસ કરવા યોગ્ય છે, તેથી એ જ આપ્ત છે. અને આપ્ત છે એટલે આપ્તના વચનથી તારું કલ્યાણ છે. તમે રસ્તામાં જતા હો ગાડીમાં અને કોઈ બી તમે અટકાવે કે બાજુ પર ઊભા રાખો, તમે ઊભા નહીં રહો. પણ પોલીસ જો તમને ઊભો રાખે તો તરત, કારણ કે એ વિષયમાં એ આપ્ત છે. એમ પરમાર્થમાં જે આત્મા પ્રાપ્ત છે તે જ આપ્ત છે. આપ્ત પુરુષનું વચન સ્વીકારો, કારણ કે આપ્ત પુરુષનું વચન ડિરેક્ટલી યુ કેન ઇમ્પ્લિમેન્ટ ઇન યોર લાઈફ. શાસ્ત્રનું હજી તમારે પ્રોસેસ કરવું પડશે, પર્સનલ બનાવવું પડશે, અને પછી ટ્રાયલ એન્ડ એરરથી તમારે કયું સાધન તમને વધારે કામ લાગે છે એ તમારે એક્સપેરિમેન્ટ કરવા પડશે. આપ્ત પુરુષના વચનમાં તારે આમ કરવું, તારે આવવું, તારે જવું, તારે વાંચવું, તારે ચૂપ રહેવું, તારે બોલવું, આ બધું ડિરેક્ટ આજ્ઞા તે સમયની તમારી જે યોગ્યતા જે એ વગેરે એમાં પ્રાપ્ત ડિરેક્ટલી ઇમ્પ્લિમેન્ટ થાય. ટ્રાન્સલેટ કરી શકો સદગુરુના સત્સંગને, સત્પુરુષના વચનને, આપ્ત પુરુષના વચનને. યુ કેન ડિરેક્ટલી ઇમ્પ્લિમેન્ટ, ટ્રાન્સલેટ ઇટ ઇન્ટુ ધ વે ઓફ થિંકિંગ એન્ડ વે ઓફ રિસ્પોન્ડિંગ. હવે હું આ રીતે જ વિચારીશ. ધ મોર યુ કેન ટ્રાન્સલેટ આપ્ત વચન ઇન્ટુ ધ વે ઓફ થિંકિંગ એન્ડ વે ઓફ રિસ્પોન્ડિંગ, you will feel, you will experience a transformation within you. But the condition is, it has to be implemented within 48 hours. 48 hours માં તમને સાંભળેલું, ગમેલું, સ્વીકારેલું, તમે જો ઇમ્પ્લિમેન્ટેશન સ્ટાર્ટ બી નહીં કરો તો it will go back into the memory. બસ, then it won't be translated. તમે જો સ્વીકાર થયો હોય તો પછી તરત જ એની શરૂઆત તો કરી દો. કાંઈ જી નાની શરૂઆત પણ કરી દો. 48 hours પછી ધીમે ધીમે જેમ સ્મૃતિમાંથી પણ ચાલ્યું જાય છે, હા, ઇટ ગોઝ ઇન ટુ ધ લોઅર લેવલ્સ ઓફ યોર મેમરી. એટલે નેક્સ્ટ ટાઈમ પાછું આવું કંઈ બોલાશે તો યાદ આવશે, હા આ તો કીધેલું, ગઈકાલે જ કીધેલું, આ તો કોક વખત કીધેલું, આપણે એમ પાછું યાદ આવશે. પણ ઇટ વોન્ટ બી ટ્રાન્સલેટેડ ઇન ટુ યોર વે ઓફ થિંકિંગ. હવે વોટ યુઝ ઇઝ ઇટ? ચાવ્યા વિના જેમ ખાધું હોય ને તે ખવાયું પણ ખરું અને એનો રસ પણ ના બન્યો, બધું વિષ્ટામાં નીકળી ગયું. શું મતલબ છે? બધું ચર્ચા કરવામાં નીકળી જાય છે જ્ઞાન. બટ ટ્રાય ટુ ટ્રાન્સલેટ ઇટ. સો ટ્રાન્સલેટ ફાસ્ટ ટુ બ્રિજ ધ ગેપ બિટવીન નોલેજ એન્ડ એક્શન, જ્ઞાન અને ચારિત્ર.